આશીષભાઈને આઈશર ટ્રેક્ટર વેચવાનું છે. ફૂલ સાચવેલું જવાબદારીવાળું ટ્રેક્ટર વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ટ્રેક્ટર છે આઈશર 485 અને ઓનર છે આશીષભાઈ આ ટ્રેક્ટરના. મોડલની વાત કરું તો 2014ના મોડલનું આ ટ્રેક્ટર છે. ફૂલ સાચવેલું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા આશીષભાઈને ફોન કરી લેજો. આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને જો તમે ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ તો પહેલા આશીષભાઈને ફોન કરીને જોજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. સાચવેલું ટ્રેક્ટર, બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા છે, ટાયર પણ સારા કન્ડિશનમાં છે. વિડીયો અંદર તમે ટાયર પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. કંપની ફિટિંગ આખું એન્જિન જોવા મળશે. બાકી વધારે માહિતી માટે આશીષભાઈનો કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો 3,10,000 કિંમત રાખવામાં આવેલી છે. અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો કિંમતમાં પણ ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવર અને બોડકી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી એક મેસેજ કરી દેજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો. વિડીયો નીચે આશીષભાઈ નામ 97 260 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.